મિલારા છોડવા જાવ પણ ઈ મારી રામપરી મેરલી બાબા કાતરા ગામની મારી બા હવા માનની તો મારી રામપરી મેરલીની હાકળ છે બાબુ ઉછી નો થાય ખંભેતો છે એ ગાડાના ધરાના તો ત્રિશુલ છે મારી રામપરી મેરલી બાબા છે મારી રામપરી મેરલી બાબા અને કાતરાના પોપટ કાળા જેવી એમ કેવાય ગામની મેલ પર હારા મોળા કામ થાય આપણે ભંગી સમાજને મેલા કેવા જવું પડતું અને કેદી રામપરી મેલડી હામુ બેન જતો મેલડી હામુ બેન જતો એ રામપરી મારો પગ રિયા મારી હવે મેલા ચડાવું કેમ જાવ માં અને કેદી મારી નયા કોની રામપરી મેલડી એમ કેદી જો બાપ જો એ મારા ગોહિલના જાજી ખમા બાપ આ તો હું તમારા ગામનો થઈ ગયો બાપ અલંપરનો દરબારી ગોહિલનો થઈ ગયો ગાઉં છું બાબો એટલું એનું તાળીને ગાતો હોય ને બીજા ગામનો ગાય એક બાબુ આ તમારું યાથું કરે ખીરાનું ખાઈ જાય ને એમાં બેઠો છો લોકોની સામે અને એમ કહેવાશે કે મારી રામપરી મેલડી પોપટ કાળાની એમ કેતી વાત કે પોપટિયા કદાચ તારા કર રહી જાવ ને જીવતાનો જામીનો ને મુવાનો કાયદો રામપરી મેલડી સુબા મેલા કેવા હું જાય છે ઈ મારી રામપરી મેલડી જો અહીંયા જ આવ્યો બાપ મારી રામપરી મેલડી રંગારે મારી નૈયા તુલની ગેલી મારી રામપરી મેલડી રંગે મારી નૈયા તુલની ગેલી લડતો આવ્યો રે દાદો લડતો આવ્યો મારો છેટલો બાળો રાજા મારો છેટલો બાળો રાજા ફોને માર્યો એ રોજો રે માડી ફોને માર્યો રોજો મારી આઈ ખોડી આરનો રોજો મારી લંગડી નો છે રોજો ઓ મારી ગયા ખોડી ખોડિયા રોજો ખોડી ખોડિયા
મારી આઈ ખોડી આરનો રોજો મારી લંગડી નો છે રોજો મારી ખોડિયાર હલવા મારી ખોડિયાર હલવા માથે મોટું કરી ગરી ખોડવાયા બેસવા બેસવા જેવો બિનારા વાળો કાળો બાબા છે ને 12 ગામનો હોરજન કહેવાય જો મણિધર જો એ થોડી રે એ પછેડીએ રે અમારા સૂરવીર નો યાર બતાને આવાને બોલો ફેરને આવા એ થોડા બોલે રે અમારા સૂરવીર નો તમારી અરજી છે કે હમણાં એક છોકરો મરી ગયો જીત્યો એને તો કઈ ધબો ફટકો થયો છે તે મોતે પીડો એટલું તો કતો જા ગોવિંદા સચ બોલજો ખોટું બોલવા હતો અમે તમારા બધા કહેવાય અમે અમને કઈ ખબર જ ન પગે લાગતા ન દેખાતું ના તારો વિચાર ન કરવાનો હોય
એને વચ્ચે ખાયો હતો કોનો ભાઈ બાપી ખાયો હતો ગામમાં હું આમ રાખવાનું છે અરે અત્યારે મારા પગે પડેલો જીતો મારા પગે જેવો મારા પગ પર બેઠો જેવો અમે આવા ધુરંધર ગુર્જન દેખાય ભાવે તમે લાવીને ચોખા ખાવ તો નકામાં ખાવ તો આજે અમે રાખડીનો વિશ્વાસ લઈને બેઠા હોય અને અહીંયા અમારી દેહ બેઠી હોય અને અમે રાજકોટમાં રહેતા હોય અમારી ઘા આવે તો આ બધું ખોદે ફેંકી દેવું પડે હે તો દાદો આમ થાત સોખા ખાતો લાગે રોલિયાળામાં બરાબર ચોખા તો આમ ચોખા ને દાદા સોખા બે કોણ ખા કરવાળું તો ક્યાં ના છે ક્યાં ગામથી એવું છે કઈ દેજો પછી એવું છે આલુ તો તારું ભાણ જ એ હું ને મારી મસાણી જોઈ લઈશ હા કોઈને બાબતે પરમ એમ નયા ટાઈમ બાર પછી ખાટલે પડવો જોઈએ અને મારો વિન્યાનો હમાસર મળવો જોઈએ બે સત્તા દાદા મળી જાય બાર મળી જાય ટાઈમ જોઈએ તો ફલાણો ખાટલે પડ્યો હાલ આગળ અમે જવો જોઈએ સત્તાવન વાત કર ઘણા ઉતરશે મારા મોડમાં બસ ગમે તે અગર દીકરી નોકરી જોતી હતી પૈસા જોતા તે હું જોતું તું ભાખરી ગયે છે પૌડો હતો પૌડા ગુનો શું કર્યો હતો રાત્રે બધી હળવી ગઈ ચાલુ રાખો જેને
દીકરા જેના હોય એને ખબર પડે રેડી કે ભાઈ આવે સ્ટોપ બોલ બોલ બોલો ભાઈ બોલ બોલો ને વગાડ્યો તો તમે બેન કરો તમે બેન થઈ તમે બેન થઈ જાઓ વાત લઈ તો હજી ઘણા ભૂવા ધોળાવાના બાકી છે મારે વાર્તા કરવી છે દાદા હુવા હોય હની અમાય મારી વાઘેલાની જીવણી માંડવે થઈ છે લોકો હા જગતની મારી પાસેની મોર સાફ કહેવાય રાય પરમા ગિરીશ ભુવા એમ કહેવાય છે કે ઈ 22 જાતર એમ કહેવાય છે કે જેતિયા વાઘેલા એમાં જતા એમાં કોચ કાકડથી મૂળિયો મગળિયો સુરતાલિયો હડતાલાએ કીધું તું કે આ જીવણી જેવું દેવ કોઈ આપણા સમાજમાં છે ને જેતિયો આવ્યો ક્યાંથી બાપ હા જીવણી આપણા વાલ્મીકી સમાજની મર્યાદા છે જ નહીં આ દેવ ક્યાંથી આવ્યો પણ શારબાદના સમયની મારી પાસે આપણે જે કેવી ને રેણુ ભગવાન નિશાન કહેવાય આપણે શું નિશાન પાડ્યો આવા નિશાન તો દેવ ન પાડી શકતી હોય તો એવા નિશાન તો ન જ પાડી શકે કાંઈક કેવી રીતે ઊંધું ખોઈ દૂરવા મળે એના વિશ્વાસે પરદેશમાં જાવું કેમ કે અધવસાણા મરવી નો ખબર અને ટેડી ઈ વાઘેલાની જીવણી બોલી હતી હું બોલી હતી બાપ એ મૂળિયા મંગળિયા નિશાન સાહેબ હતું કે 4-12 નો સમય થાય ને આ જંગલમાંથી રેડી કહેતા હણ્યું અહીં અઢી જેતી માંડી છે ને 4 પગે થાય ને તો માંડવી કાંઈ જીવણી લાવ્યો છે નકર આ 22 જાતર તો મારી શ્યાણી મેલડી હતી મારી જીવણી બોલી છે જીવણી ખબર નહીં બાપ શારબાદના સમયની મારી પાસે હણ્યું રેડી કરતા હરણ અહીંયા અઢી માંડી છે ને જો ટીસણ ફરી નો કરી દઉં ને તો જેટિયા તારી વાઘેલાની જીવણી નો ચડવા વાઘેલાની જીવણી નો ચડવા અરે ક્યારે રાવણ જેવો ગીત ગાય હું ગાય એ સતનો દીવો છે રાઈ પરવા સતનો દીવો છે રાઈ પરવા
સ્વામીના ગઢડાની બાજુમાં લાખણકા ગામ આવી બાપ દાદા શનિયાની દેવ થઈ ગયો બાપ એ લાખણકા ગામની બાજુ મને સાંભળે છે દાદો શનિવારે એમ કેવા આઈ એ બધા ટાઈફોઈડ તાવ આવ્યો હોય ઈ ગમે એવો હતો પણ અગરબત્તીની સાપ જ્યાં પર બીડી પીતા પીતા ઈ ઠૂઠાની સાપ જેમ ટાઈફોઈડ તાવ ભાગી જાય બાપ ઈ મારા શનિયાની દેવ બાપ મારી ગાંધી ગેલ મારી મકવાણા કોળની આવતી હોય બાપ હા હા એ ઓલા ભુવા તમે કોઈ જાશો નહીં ભાડલા અરે ઓલો ભાડલા સાસર ભાડે પણ પેલા સુહે તારા લોહીને માં તારા ધરને લઈ ઢટોળે મારી ગેલુડી વિજ્ઞાનમાં પાછું પડી જવું પડે કોઈ આ કલયુગની મારી પાસે કોઈ એમ કે ભાટલાનું કોઈ શાસન કરીને પાછું આવે બાપ વિજ્ઞાનને મંજૂર કરવું પડ્યું કાંઈક અમથું અહીંયા ભાટલાને હટ લાગતું ને હોવાય નહીં ઈ મારી ગાંધી ગયેલો બાપ અને મારા મકવાના કોલની તારા સનિયાનું ધર્મ આવતું બાપ ત્યારે એ તને શીંગલા ઘેટા વાલા રે ઘેલું શીંગલા ઘેટા વાલા જહો બાપ જહો એ ભેળી મોહાની મેલડી રમે દાદા સનિયાની દેવી